વળી રે હકતને રૂપણી ઓ મહેમાન પશુ માઈ દિયોલા મારી લખમીઓ એ જ્યારે જણિયો દાદાજીના કલાશમાં જેને જેને વિચાર કરે છે ધરતીનું માતૃકનું મટાણ જોઈએ ત્યારે ખણ ધરતીને 50 કરોડ પ્રથમી જોઈ નાખીએ આ કોણ મોન ન કોણ નથી મોનતા એને વાંકા નર પલોટીને પાધરા કરીએ રે માથે નાકીરા લાખની લોભણીઓ આ કપાર નાખ્યા છે નવગજીરા બેન કોન મેં હોના કુંડર ઢરકીયા છે આ બાલે બાલે માં મોતી પરવાવા આ હાથ મેં સોનાની બંગડી ખરકાઈ ઓ બેન પકડ મેં જોવે તો જોજર નો જનકા હોપા માતરના મારમ મારી દેવીઓ આહાડી નવશે મંગલ કહેવાય છે ઓ બેન હાડી નવશે મંગલના રણ મેં ભોગ લીધા છે રે મારી લખમીઓ આખારા પાટનો મલખન આયો ઓ બેન ગોગાનો ઘાટ આયો છે ગોગાના ઘાટ મેં મારી વળી હકતને રૂપણી ઓ બેન ગલાની ઠીકરીનો ટોળો આયો ઓ બેન ગંગવો કો છે ગંગને બાવો કહેવાય માતા હકતને રૂપણી મહેમાન પશુ ચારે માતાજી વિચાર કરવા લાગ્યો બેનો ચાલો આ ધરતીના માતૃકના મરડિયા મંડળમાં જઈએ કોણ મોને કોણ નહીં મનતો બે માતા દુખિયારોનું દુઃખ જોઈએ સુખિયારોનું સુખ જોઈએ આકારવાળાનો આકાર જોઈએ વાકા નર પલોટી આપણે ચારે માતાજી પાદરા કરી નાખી
તે દાડે લખણમાં મારી લખણને ઉતરતા લખણના ડોડી માર્યા હપા માતરના મારમે જોદ હાડી નવશે મંગલ રણમાં ભોગ લીધા બેણા ગોગાનો ઘાટ આયો ખારા પાટનો મલક છે દીવ્યો ફરતો ફરતો ગોગાના ઘાટ પર હેડો જાય તે દાડે ગલાડી ટેકરીના ટોળે જવો તો ગંગદે બાવો કહેવાય કે બેના ગંગદે બાવો 12 વર્ષથી જવો તો મુનિને વરદ લઈને બેઠેલો છે ચાલો આપણે ચારે માતાજી આ ગંગવા કુવાએ ગંગદે બાવાની જોડે જઈએ આગલી આગળ ગયેલી મધનો ગજર બનેલો ચારે માતાજી તે દાડે પુકાર પડે કે એક ગદે બાબા ઊંઘે જાગે ધૂણો ધખાઈને બેઠેલો ગંગવો બાવો ધીરે ને વાંક બોલક બાપ આ મેઘલી રાતના મોણા કોણ આવ્યું તમારી અંદર મળ્યા ઓ માં નહીં હું જાગ્યા મે નથી ઊંઘ્યા મે લીધો છે ગગવાએ ભખવો ભેખ ઓ માં નથી આ જગોએ મેઘલી રાતને બેનો લખમિયો આ કેમ મારા ગગવાના કુએ તમારા આવું પડ્યો એ ધાડે મારી વડી હકતન રૂપણી ઓ બેન મહેમાન પસો બોલે ગંગવો નહીં ઊંઘામાં નહીં જાગ્યા કેમ તમારા મારા ગંગવા કુવા પડ્યું એ ગંગદે બાબા આ ગોપાના ઘાટ પર હેડ્યો માયા પણ ના મળી નદી કે ના મળ્યો કુવો કે ના મળી વાવ મીઠું જર મળ્યું નહીં દેખ્યું તા ખારા પાટના વેરાગર મીઠું જ કાઢ્યું કે ખારા પાટના આ ગોગાના ઘાટ મેં નીર દેખ્યું પણ ખારું નીર પીવાય પણ જો કદી એક કુટો કુટો પાણી પાય તો તારા 12 વર્ષના મુનિ વરદ લઈને બેઠેલો છે તારી ગંગાની હેર તારા ગંગવા કુવા વાળી દીએ ઓ માં ગંગવો ના બોલેરા કરી માં ગંગવા કુવાએ તમે ગંગાની હેરવાર છો કોણ છે ને કોણ ને મારા ગંગવા કુવાએ તમારા ચારની ઓળખાણ મન ગંગવા દયાલો રે પેલો ગંગવો બાવો રાણ કે પાણી તો મારે કા તોમરાજ મે છે ને તમે પાણી પીવાડું તમને તો તમે આ ગંગાની હેર વાળો તમે કોણ છે કોણ ને તમારી ઓળખાણ પણ બતાવો કે દીકરા ગંગા આમાં જગતની જોગણીઓના ચોપાઈરમાં ધરતીના મરડિયા મંડોળ ઉતર્યો પણ જો કદી એક કુટો કુટો પાણી પાય તો તારા મનની વાત બનાવી દે ઓમા ગંગવો ને બોલે રાતના ચારના અમલમાં ગંગવો બાવો ઉભો થવ છે ઓ બેન 12 વર્ષના
હવા શેરની કુલડી છે મારી આ હવા શેર ચોખા મેલું ચૂલે મલખડોની ઝાર લગાડો ને કાશી મેં સ્નાન કરો કાશેશ્વર મહાદેવની સેવા કરીને પાછો આવ્યો છે તારે આ ચોખા સિઝન તૈયાર થઈ જાય છે જો તમે ઘૂંટો ઘૂંટો પાણી પાવ તો હવારે મારા ભૂખે મરવાનો વારો આવે કે દીકરા રાતના 4 ના અમલની અંદર કે હું ગંગો બાવો તૈયાર બન હવાશીની ચૂલડીની મેં હવાશેર ચોખા મેલો ને ચૂલે મેલીની મેં મલકનો લગાડો કાશીના ગંગાજળની મેં જઈને ગંગાજળની અંદર સ્નાન કરી કાશેશ્વર મહાદેવની સેવા કરી પાછો આવો તે દાડે મારી હવાશીની કુલડીની મયા ભાત સીધા તૈયાર બને છે ને એ ભોજન હું જમું છું ને એ જાત ઉમરાની મેં પાણી વધાયા કે મારા મોમાં ટોયા કરો જો તમને દેવીઓ તો થોડું થોડું પાણી આલો તો તમારા તરસે મરવાનો વખત ન વારો ભૂખે મરવાનો બેનો આવી જાય તારો ગંગવાની કુવે જો નેરવારાવની આ બરુઆ ગલાલી ટેકરીના ટોળે આવું બનાવું ઓમા ગંગવો રે બાવો બોલ્યો ઓ બેનો 12 વર્ષના મુની વરદ છે મારા સતના પ્રકાશનથી જો ગંગાની હેર વરે તો કોને ખબર રે સતના પ્રકાશનથી ભરી ગયે તમે ચારે વારી ગંગવો બાબો રાણી કહેવા લાગ્યો બેનો તમે જગતની કોકણીઓ તો સાંભળો કે મારા ગંગવા બાવાનો 12 વર્ષથી મારા મુનિ વ્રત ચાલે કદાચ મારા મુનિ વ્રતના કારણે મારા કાશેશ્વર મહાદેવ કદાચ ગંગાની હેરા ગંગવા કુવે વારે તો મને શું ખબર પડે તમે ચારે અહીંયા કરે હેરવા લા હો બર રે ઓ ગંગવા બાવા તારો ટુમડું ને ભાવ દંડો જોવે તો કાશીના ઘાટ में मिलिया પુણે મનો દીકરા દાડો તારો તુમડું ને ભાવ દંડો કુવા મતરે મોંજે મે ચારે વે ગંગાની હેરવારી રે ગંગવા બાબા આ તો જગતની જોગણીઓ છે મારી વડીની તને ઓળખણ ને પીછળ ન પડ્યું કોઈ તો જમાતી જોગતો છે અમે ભવની ભક્તણીઓ છે અને અમારા કેવા ભગવા ભેદ છે મારા ભેદમાં તને સ્વામી પડી તને ઓળખતો ના આવડ્યું પણ દીકરા બરોબર 3.5 મહિનાની શરમ બને આજે હવા પર દારો ચડે તારા તુમરાનું પાણી પીધાવની જવાનીઓ નથી ને નથી એ ગુટો ગુટો પાણી પા અને તારું ટમરું ના ભાવ દંડો કા કાશીના ઘાટમાં મિલ્યા બરોબર 3.5 મહિનાની શરમ બને
ને ચૈત્રી પૂનમ નો દાડો આવે ને એ ચૈત્રી પૂનમ ના દાડે જો તારો ભાવ દંડો ના ટુકડો અટારા ગંગવા કુવાની મે તરી જો ઉપર બહાર આવે તો મજે મે ચારે મને બડી હકત તારા ઉપર ગંગાની હેર પાછું તારે કાશી મે શું લેવા જવું પડે છે રે ગંગવા બાવો રાઈટ કે માં તમે ગંગાની હેર મારા ગંગવા કુવે વાળો તો પછી આ ગંગવા કુવાને મહિમાનો સ્નાન કરીને પાછું કાશી ને કાશેશ્વર મહાદેવને દર્શન કરવા જવું પડે એટલે ફેરો તો મારો પાકો ને પાકો છે લે મારી ઉમિયા વડી હકત કેવા લાગી છે એ દીકરા ગંગવા જો તારો કાશેશ્વર માધ્યમને હોત તો કદાચ આ મહિના કાઠલ આવી દે તો એવો મોંજે કા કણવમ કાવીના ઘાટની ઉપર કા ચાર્યો લખમ્યો જમર મારવા આવ્યો છે પણ વો દીકરા મારી ચારના વચન લાગ છે મારી ચારની રેણી કેરની લાગ છે મારા મનની વાતો બનાવે તો માધેવને પણ લાઈ દેવ ભોગા મે કે ગગવા બાબા મારી ચાની રેણી કેણી અલગ છે અને જો મારું ભાવતું ભોજન અત્યારે આપી દે તો ચૈત્રી પૂનમ ના દાડા હોત જોડા જોડા માધેવને હોટ લાવું કો ગંગાજી કે માં એવું તો હું કરવાનું કામ તો જગતની જોગણીઓ ના જો બતામ જક્ષીણ્યો છે અમારે રુદનનો પ્રભા દીકરા જો પતો જાતનો બાવો છે પણ જો કદાચ રુદનનો પ્રભા હાલે તો તારા કાશેશ્વર માધેવને લાવી દેવાય એટલે પેલો ગંગો બાવો મને વિચાર કરવા લાગ્યો કે વરે હું તો ભોળા ના શિવ શંભુ ભોળા નાથ નો ભગત અને આ જાતની જોગણીઓ મને ભણાવવા આવ્યો લા જોગણીઓ હાચું કેમ જૂઠું લાય તમારા ભરક જોતો તો તમારા માટે ભરક લેવા જાવ ઓ માહેરો રે માહેરો હે આયા તમે જાનો નેતરનો પટકો કયા તમે ચેપિયો ઝાલા માર્યો છે એક ગમનો મેલણ માં કાપ્યો ડોળ ગમનો મેલણ કાપી આય લખની રણજણ લખની રણજણ કર્યો છે એમ જોવે તો ખટોણા રબારીઓનો નિહેળો કહેવાય છે એટલે પેલો ગંગવો બાબો એક હાથમે ચેપ્યો ચાલીને અલખની રંજન કરતો ઘઉં ડોળ બે ઘઉંનો મેલણ કાપી એટલે એક ટેકરા પર જોવે ખટોણા રબારીઓનો નિહેળો કહેવાય લાયા રબારીઓનો નિહે છે મેં જેની વાત કરું જબરકતા છાલની જોડ આડે તો બહુ સારી વાત છે લે પેલા રબારીઓ કીધા મહારાજ અમારા નિયમે કેમ આવવું પડ્યું તમને કે ભાઈ કોઈ જોગણીઓ આયેલો છે મારા ગંગવા કુવાએ અને ગંગાની હેર વાળવાની કાશેશ્વર મહાદેવ કે હેર વાળવા એ માતાજીઓ અહીંયા કર ભોજન મોંઘા છે કે ઉદરનો પ્રભા એટલે મારા બરક તો છે લાલવાનો લે પેલા રબારીના વર્તો આવ્યો કે
કે બાપા જાતનું જોગતું કોણ દેવીને કોણ દેવતા છે ઓળખી ના ઓળખી મને શું ખબર પડે લાય કે જો કદાચ હાલવાનો હોય તો હું રબારીનો દીકરો છેલ લઈને આવું છે દેવી માતાને જમાડ્યું હોય ઓ માં બોલે કારા માથાના મોણની શું લેવા લાવ્યો તારા 12 વર્ષના મુનિ વ્રત છે તારા શરીરમાં સત્યનું પ્રકાશન થયો મને લખજો તો ને દેખાઈ ને દેખાઈએ કે માં એ રબારીનો દીકરો છે તમે મને વચન આલો કોક સાક્ષી તો હોવો જ છે ને એટલે હું સાક્ષી લઈને આવ્યો દીકરા કશો વાંધો નહીં એ દાડે રબારીનો દીકરો લા ગંગા હો પરમારા રબારીનો તું ખટોણો અસલ રબારી છે આ જગતની જોગણીઓ તારા કુવાએ આવ્યો જો કદી માં રબારીના કાઠા જોગણી આવે તો છાયા આયા મારે રે મારું તાલા દેખ રે આવો મારે આવો રે રમો મારે રમો હું રબારીનો દીકરો છે પંજો કદી બરોબર આ ગંગા બાવન મળવા ગયો હોય અને આવા જોગતો તો ભગવાનના પાલવના તારા જેવી જોગણ તો પાલવાના પંજો કદી મારા જેવા રબારીનું જમણું બાવડું પકડે તો કદાચ મારા કાંઠે તો જોગણીઓ આવે અને આપે છંદ આઈ જો કદી ભરક તો છેલ છેલ તો એવો મોણું કે મારા ખટોણાના કુળમાં તારા જેવી હકત ના ભવો ભવ પૂરું મારી આ રબારીના દીકરાના કાંઠે ઉતરો મારી લે રબારીના કાંઠે દીકરો આવ્યો અને બરક તો છે પણ તે દાડે આ રબારીના હાંપો કોઈ પૂછનારું નતું કે માની કણ મોંઘનારું નતું બાકી મારી માનિયા કર વળી હકત તો ખટોણાના કાંઠે કાંઠન બાલા બાલા પણ તે દાડ કોઈ મોંઘનારો હતો નહીં તો ગંગવો બાવો હતો બાપા આ બાવાના હું કરવા રૂપિયા એટલે બાવા કશું માંગ્યો નહીં કે જોગણીઓ જો કદાચ આ કાઠે રખ્યો હોય મારો કાશ્યો છે મહાદેવ કરાવશે કે ગોડા એમ ના આવે તો કે કેમ કે જો કદી રુદરના પરભા તો મે માતાએ મે જોગણીઓ લીધા હે પણ જો કદાચ આનો પ્રસાદ બનાવીને ખાય ને તો ગંગવો બાવો તો જરૂર ગંગાની હેર ને તારો કાશ્યો મહાદેવ
ચારના નોમના બરકતો છે આ છાલનો ભોજન બનાવીને ખાય તો ઉતારીએ ઓમા ગંગવો રે બોલે ઓ બેનો હોબરો મારા ગંગવા બાવાનો આ તપેલી મે રોતું ના ને ઉકરો વારો ના ચૂલા કર લગાડું ના ને બફાઈ જાય મારા ગંગવા બાવાને ભોજન કરવાના પેલો ગંગવો બાવો કહેવા લાગ્યો કે જગતની છોકરીઓ હું તો 12 ગણાતો સાધુ ના સંત કહેવા આ ભગવો ભેગ મે લીધેલો માંસાહારી માં શાકાહારી છે પણ બા જો કદે તારું ભોજન મન જમાડવું પણ ચૂલા આવ્યા તારું ભોજન મેલું ના આ બરકતા છાલનું મટન એને તડા મલખણો લગાડું ના તપેલીને મેં નાખું ના ઓટો મીટિંગ તો ચડીને બફાઈ જાય તો જરૂર મારા ગંગવા બાવન તારા માતાને ભોજન જમવાનું ના જાય જાય મારો ગંગવા બાવાનો હિસાબ ને વેલો મારો ભગવો ભેદ છે તો મને ચારે ને મોનવાન્યો લા હોબર રે ઓ ગંગવા બાવા ઓ દીકરા લાઈને તારી ભગવી શાપીલા ભગવી શાપી મે નાખી દે પરજા ખારા પાઠું મીઠું નાખવાનું તારી ભગવી છે સાપી છે ને એની મે પ્રસાદ આવતું છે નાખી દે લાવ અલાગર ખાડીનું મીઠું નાખો પણ હળાતાન ગાડીની મઈ તો જરીક બોધી રાખું છે હળાતાન ગાડીની મઈ જો કદાચ એવો બાપન તૈયાર થઈ જાય તો એવું મોજક મારી ચારેનું પ્રકાશ મારા પ્રસાદ ઉપર પડ્યો કેદારનું આ લખનનું વચન છે ભાઈ એક સમયે દેવતા હોય કે ના હોય તપેલી હોય કે ના હોય ગમે તેવું શાક હોય મટન પણ એની મેં થોડુંક મીઠું આપણે નાખી દઈએ અને એને કાઢવી શાપીન માં ગમે તેમાં બોધીને અંતરા લટકાઈ દઈએ 5 મિનિટ ની અંદર બફાઈ જવું પડે એ દાડે ગંગવો બાવો મારી ચારને સલમ મજરો કરીને ઉભો મારી ચારના ભગવા ભેદનું એ પ્રગટા છલનું ભોજન કર્યું વાજો ને વાજો માં વાજો ને વાજો વાજો ને વાજો વાજો ને વાજો